नमस्कार, हिंदी टीवी ना समाचारों में आपनो हार्दिक स्वागत छे। हूं छु वैभवी बेदी। समाचारों की शुरुआत करता पहला एक नजर त्यां सुधीनी हेडलाइंस पर। बाड़ोली पुलिस बनी हैवान, चोरी की शंका में बाड़कों ने आप्यो इलेक्ट्रिक शॉक, जो कि बाप में बाड़कों ने छोड़ी मुकाया, शुं थशे कार्यवाही। जी कारखाना में नौकरी करता था त्यां ज हाथ मार्यो, परंतु त्रीजी आंखथी बची न शक्या। कतारगाम पुलिसे बे नी धरपकड़ करी। जे घर में काम करती थी त्याज करी चोरी, परंतु न चाली चालाकी, रांदर पुलिसे नौकरानी नी धरपकड़ करी। वरसाद नहीं पड़ता, लोगों ए पर्जन्य यज्ञ करो, तो बीजी तरफ उपरवास में वरसाद ने बदले उकाई में पानी नी आवक। अने गैरकायदेसर रीते रहता बे बांग्लादेशियों नी धरपकड़। छ महीना थी रहता था तो बोगस गन लाइसेंस वालो सिक्योरिटी गार्ड पकड़ायो। बाड़ोली में तस्करों तरखाट साथ गुनाखोरी माछा मुकी है, तरह गुना उकेल निष्फल गये। बाड़ोली पुलिस बुराया थी बे मासूम सगीर पर चोरी नु आण नाखी वीजड़ी ना करंट आपी अमानुष्य अत्याचार कर्या नो किस्सो प्रकाश में आता चकचार मची जवा पामी छे। बाड़ोली में छेल्ला त्रण महीना थी तस्करों तरखाट मचाव्यो छे। लाखों रूपया घरेणा की चोरी थे बाद बाड़ोली पीआई सुनील तरड़े आनी कंपनी एक पण गुनो उकेलवामां सफल रही नथी। त्यारे कोईपण भोगे चोपड़ा पर गुना उकेलवा माटे मासूम बाळकोने बोलावी तेना पर ईडा गुनेगार पर करवामां आवे एनाथी वधारे अत्याचार करी गुनो उकेलवानी निष्फल कोशिश करी हती, परंतु बाळको निर्दोष होवाथी आखरे तेमने छोड़वा पड़्या हता। समग्र चौंकावनार घटनाक्रम मुजब बाड़ोलीना कोळवाड पाछळ विस्तारमां रहेता अजय किशन राठौड़ अने दर्शन जयंती राठौड़ पेटियो रळवा स्थानिक डीजे वगाड़नार साथे छूटक मजूरी करे छे। हालमां लग्ननी सीजन ना होय पेटमां खाड़ो पूरवा माटे छूटक पेम्लेट वेचवानुं काम करता हता। फक्त बे दिवसना आ पेम्लेट वेचवाना काम दरमियान अलग अलग विस्तारमां गया हता, जेमां राजमार्ग पर आवेल मुद्दित पेलेसमां पण तेओ पेम्लेट वेचवा गया हता। दरमियान मुद्दित पेलेसमां कोईकना घरमां चोरी थई हती, जेनी तपास दरमियान बाड़ोली पुलिसने हमेश मुजब सफलता न मळता एडियो दड़ियो आ बे मासूम बाळको पर नाख्यो हतो। पेम्लेट नखावनार साहिल नामना ईसमनो संपर्क करी बन्ने बाळकोने पोलीस मथके बोलावीने हाथ पर अने साथळना भागे मार मारी आखी रात जेलमां पूरी दीधा हता। त्यारबाद बीजा दिवसे बपोरे 1:30 वाग्ये छोड़ी दीधा हता। बादनी तपासमां पण कोई उकेल न आवता सांजे पोलीसने फरीथी सुरातन उपड्युं हतुं। कंईक सही करवानी छे एम कही तारीख 27 सांजे फरीथी बन्ने बाळकोने पोलीस मथके बोलाव्या हता। અને પછી શરૂ થયો અમાનુષી અત્યાચાર। બહેરે ઉઠી ગયેલો અત્યારે હું કામ કરે છે ડીજે વગર, અત્યારે ભાઈ બંધ થઈ ગયેલું એટલે ભાઈ ડીજે વાળું બંધ થઈ ગયેલું એટલે પેપર લાખા બે રઠ્ઠી જતો હતો। તમને શું થયેલું પોલીસ સ્ટેશનમાં? તોફાન થયેલું છે, અમને અહીંથી લઈ ગયા પેલા સોહેલભાઈ। ભાઈ તે સોહેલભાઈ કોણ છે? પેપર લાખા લઈ ગયા તે તે માટે અમને લઈ ગયેલા ને ડાયરેક્ટ ત્યાં લઈ ગયા। પછી ત્યાંથી ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ચાલો એમ કે પછી ત્યાં અમને કીધું કે ચોરી થયેલી આવી રીતે, તો અમને હાથમાં લાકડી મારી તો એક ભાઈ પેલાનું બી પછી મને ત્યાં લઈ ગયા પીપળા કે ત્યાં મને મારે પીપળા પર શું કહ્યું? પીપળા હારે મને મારેલો બીજા 3-4 દિન મારે કામ મારે અહીંયા જંગ કીધું જંગ પર મારે। પછી પછી અમને બે ઘરે ગયા તો બળ ઘરે ગયા ને તે ચેકિંગ કર્યું, ઘરે બી અમે જોઈ લીધું કે કંઈ મળ્યું ઘરે બી મળાવના। પછી અમે નાહી ગયેલા પાછા કોઈ પોલીસ સ્ટેશન નાહી ગયેલા, પોલીસ સ્ટેશન નાહી ગયા પછી અમને પછી હું ત્યાં જઈને બેહાડ્યું, પછી અંડર જેલમાં બેહાડી દીધા। પછી સવારે થયા ત્યારે 11 વાગે એમ કે છોડે એમ કે 2:30 વાગે એવા વાગે છોડ્યો હું જેલમાં આખી રાત રાખેલા। હા, આખી રાત રાખેલા। પછી પછી એમ કે છોડેલા પછી અમને નહીં। બંને બાળકો પૈકી દર્શનને ખેંચ આવતી હોવાથી એને ધોલ થપાટ કરી હતી, જ્યારે અજયને ડિસ્ટાફની ઓફિસમાં લઈ જઈને કપડાં કઢાવી સાથળના ભાગે બે વાયર અડાડી વીજ કરંટ આપ્યો હતો। બૂમાબૂમ કરતા બાળકનું મોઢું દબાવી રૂમાલ બાંધી દેવાયો હતો। અડધો કલાક ચાલેલ હેવાનિયતના આ ખેલ બાદ અધમુવા થયેલ અજયે પાણી માંગ્યું હતું, તો નિર્દયી પોલીસને એના પણ ક્રૂરતા દેખાઈ હતી। માસૂમ અજયને ટેબલ પર સુડાવી મોઢું હાથથી ખોલી ઉપરથી 1.5 લીટરનો પાણીનો બોટલો ઢોળી નાક કાન મોઢામાં પાણી ભરી દીધું હતું।
હજુ પોલીસના હૈયાને ટાઢક વળી ન હતી. ફરીથી અજયની આંખે રૂમાલ બાંધી હાથને ખુરશીથી બાંધી કરંટ આપવાનું શરૂ કર્યું હતું. ફરીથી અડધો કલાકના અત્યાચાર દરમિયાન અજયને સાથળ પર અને હાથ પર કરંટના નિશાન ઉપજી આવતા બહાવીર બનેલ પોલીસે અજયને ધમકાવી કોઈને ન કહેવાનું કહી છોડી મૂક્યો હતો. અમને ત્યાં સહી કરવાની બોલે અમને માર્યા હતા. પાછા કરંટને રૂમાલ બાંધી નાખે સીડી બંધ કરીને ચાલુ બી કરે પછી એમ કે આટો ફટાકા ફોટા એમ કે બટલાવો અમે કહ્યું અમારું નથી, અમે કર્યું નથી સાહેબ, ચોરી નથી કરી એમ જ કહેતા. ને કેવા કેવા રૂમ પેલેસમાં કેવી જગ્યાએ ચોરી થઈ હતી અમને નથી ખબર. અમને ત્યાં માટા માટા લઈ ગયા ભાઈ તે ટાંસા પર ફેરવ ભાઈ અંદર ભાઈ મને બેહાલ લાગે ને અંદર. પછી એમ કે પાણી પીવડાવવા કે પાણી મારું ઘર બી બહુ ઉકાયેલું એટલે મેં કીધું પાણી પીવડાય તો મને કે ટેબલ પર જાય ભાઈ જકા હુડાવી મૂક્યો. પછી પેલા લોકો નાહી ગયા ને એક કે સાહેબ ડાળે ડાળે બટકો બટકો એને કાઢ્યો ત્યાં ટેબલ પર એમ હું એમ પછી પાણી એમ એવી રીતના આટલો બાટલો હોય પટાઈ દીધો ત્યાં હોય એમ લાખ્યા જ કરતા હોતા છોડે ને પાછા એમ કરે પાછા તાળ કરી દે નાકમાં પાણી ભરાઈ દે એવી રીતના કરંટ લગાડેલો તેની તમે સારવાર લીધેલી કઈ જગ્યાએ કયા દવાખાને ગયેલા? હોસ્પિટલમાં દવા લેવા ગયેલા ને. હા, સમગ્ર ઘટના દરમિયાન રૂમની બહાર બેઠેલા 12 વર્ષનો દર્શનને કરંટ અને અજયની બૂમાબૂમનો અવાજ સાંભળી ધોળ ધબાડ કરી પૂછપરછ ચાલુ રાખી હતી. આટલા અત્યાચારમાં ભલભળા ગુનેગારો મોઢું ખોલી દે છે, પરંતુ જે ચોરી કરી જ ન હોય તેની કબૂલાત થાય કેવી રીતે? આખરે હારેલ પોલીસે દર્શનને પણ તેના પરિવારને સોંપી દીધો હતો. ઉંમર કેટલી છે? 12. શું કામ કરે છે? ટેમ્પલેટ લખાવ્યું છે. પોલીસ સ્ટેશનમાં અમને લઈ ગયા. અમને ખબર બી નહીં કે આની ચોરી છેલ્લી છે તો અમને લઈ જઈને ત્યાં પૂછપાછ કરીને પેલાને પીપળાવાડમાં લઈ પીપળાવાડ ઓફિસે ટીમાં લઈ જઈને માર્યો. પછી મને તે ટંગાઠી આમ હાથમાં ધડાઈને માર્યો. સર લાકડી આવે ને પેલી સર એમ તે રીતે માર્યો. પછી આખી રાત રાખ્યા અમને બાપાના ગભરાવ્યા પછી સૂર્યા. પછી પાહા એમ કીધું કે સહી કરવાના એમ કને લઈ ગયા હન્ના અમારો હેઠ્યો. પછી પાહા રાતના માર્યા પેલાને કરંટ લગાવ્યો ને મને માર્યો બાર બેડાઈને. પેલાને અજયને એને કરંટ લગાડેલો. હા, ત્યારે તું ક્યાં હતો? મને બાર બેહાડીને એક માટો હતો ને એક જણ પેલાને કરંટ ચાપે. કરંટ ચાપે તે પછી અને પેલા ને છોડી ની મને બેહાડાઈ દીધો સાઈડ પણ થોડીક વાર. પછી બહુ કલાવાલા કરી ત્યારે સુઈરા. હા, એમ કે પાહા બોલાવ હું એમ કે રાતના લઈ જઈને મારતા જ છે ખાલી. આગળ એટલે તે દાડે રાતના લઈ ગયેલા ને તે દાડે એક રાત રાખલા ને તે દાડે બી મારેલો. હા, પાણી બાટલો એમ કરીને ઊંઠો વાળેલો એના મોઢામાં. હા, પાણી પીવડાવે એમ કે ટેબલ પણ હું ઉડાવ્યો કહીને. પછી પેલો મોટો પાણી આવે કે બાટલો તો બાટલો એમ કરીને ઊંધો વાયરો ને એમ કરે ને તારા બાપનો ઘેર છે ને એમને તેમ કાઢી પાણી નાખો બાટલો પીવડાવી. હા, નાખમાંથી પાણી નીકળે ને ઉઠાઈ.
ઘટનામાં અજયને હાથે અને પગે કરંટના નિશાન વધુ લાલ બનતા તેમણે બારડોલી સરદાર હોસ્પિટલમાં સારવાર લીધી હતી. જો કે પોલીસના અત્યાચારથી હેપતાઈ બંને બાળકો એટલી હદે ગભરાઈ ગયા હતા કે પોલીસની બીકથી બે ટકનું જમવાનું ભેગું કરવા મહેનત કરી પેમ્પલેટ નાખતા હતા તે પણ આજથી બંધ કરી દીધો હતો. ઇજાગ્રસ્ત અજયની સારવાર કરનાર ડોક્ટર મનીષ પી રોહિતને આ બાબતે સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે એમએલસી લખાવવાની જવાબદારી સરદાર ડોક્ટરની નથી, જેથી અમે અજયની ઘટના સંદર્ભે એમએલસી લખાવી નથી અને પોલીસને જાણ કરી નથી. અમારું કામ ફક્ત સારવાર કરવાનું છે, એમએલસી લખવાનું એટલે કે પોલીસને આ બાબતની જાણ કરવી અમારી ફરજનો ભાગ નથી. હકીકતે ઇજાગ્રસ્ત અદાલતમાં આવેલ દર્દી બાબત તરત જ પોલીસને જાણ કરવાની હોય છે, પરંતુ હોસ્પિટલમાં ચાલતી ડોક્ટરોની દબંગાઈને કારણે દર્દીઓને ભોગવવાનો વારો આવે છે, ત્યારે આવું ગુનાહિત કૃત્ય કરનાર ડોક્ટર પણ કાયદો કેવો કોરડો વીંજે તે જોવું રહ્યું. ગઈકાલે એક અજય રાઠોડ નામના છોકરાએ તમારી ત્યાં સારવાર લીધેલી હતી, તમારા નીચે સહી ને સિક્કા છે, તો એનું એમએલસી કઈક રજિસ્ટરમાં નથી મળતું, એટલે મેં કીધું એમએલસી કરેલું કે નહીં કરેલું એનું. એ તમે જોયું, હું તો ત્યાં જોઈ આવ્યો, એમએલસી રજિસ્ટરમાં આ વસ્તુ ઉલ્લેખ નથી થયો અને એમએલસી નથી થયો. એમએલસી નહીં કરાયું, પોલીસ કેસ ના પાડી હતી એટલા માટે નહીં કર્યું. ના એટલે પણ કોઈ સારવાર લેવા આવે ને એને ઈજાના નિશાન હોય તો તમારે તો એમએલસી કરવું જ પડે ને. અમારે એમએલસી ફી પણ પેલા પેશન્ટના સગા ના પાડી દે તો સહી લઈ લઈએ એટલે અમે છૂટા થઈ જઈએ. કે એવી કેસ નહીં કરાવવા કરાવે તો પોલીસ નો વિષય છે, તમારે તો એમએલસી કરવું જ પડે ને સાહેબ. અમારે એમએલસી નહીં કરવાની હોય ભાઈ, અમારે અમે પેશન્ટ ની સારવાર આપવાની હોય, એ બધું અમારું કામ નથી, બરાબર છે. તમારું પેશન્ટ ના પાડે તો સહી લઈ લઈએ. તમારું કામ નથી ને એમએલસી માટે? અમારું કામ નથી, પોલીસ નું કામ છે, અમારે કઈ સારવાર આપવાની હોય. એમએલસી લખાવવાનું તમારું કામ નથી, બરાબર ને? ના, એ પોલીસનું કામ. ભલે ભલે, આભાર તમારો હે સાહેબ. ગત 26મીના રોજ બારડોલી પોલીસે મુદ્દિત ફ્લેટ નંબર 109માં રહેતા સંજયભાઈ યોગેન્દ્ર ચંદ્ર ફૂલસેટ નામના મકાનમાં ધોળા દિવસે ઘરનું તાળું તોડી અંદરથી સોનાનું મંગળસૂત્ર, સોનાની બુટ્ટી તથા રૂપિયા 40,000 મત્તાની ચોરી થઈ હતી. જો કે આ અંગે ગુનો જાહેર થાય તે પહેલા જ બારડોલી પોલીસે શંકાના આધારે પેમ્પલેટ વહેંચીને પેટ્યુ લડતા બે માસૂમ બાળકોને પોલીસ મથકે લઈ આવી તેની સાથે નિર્દયી રીતે વીજ કરંટ અને માર માર્યો હતો. જો કે બંને બાળકોએ ગુનો કબૂલ ન કરતા આખરે થાકેલી પોલીસે મકાન માલિકની ફરિયાદના આધારે 4 દિવસ બાદ ગુનો નોંધતા અનેક સવલતો ઉભી થવા પામી છે. બારડોલી પોલીસ દ્વારા ઉંચકાયેલા ગુનામાં આંકડા તપાસમાં આવે તો ડિપાર્ટમેન્ટ શરમથી પોલીસ મથકે તાળું મારી દે તેવી પરિસ્થિતિ છે. ત્યારે સગીર વયના બાળકોને થર્ડ ડિગ્રીથી વધુ ટોર્ચર કરીને કયો મેડલ મેળવવા માંગે છે એ વિચારવા જેવી વાત છે. ત્યારે સ્વભાવે કડક કહેવાતા જિલ્લા પોલીસ વડા પ્રદીપ સેજુલ અને શિસ્તના અને પ્રામાણિકતાના આગ્રહી એવા રેન્જ આઈજી હસમુખ પટેલ તેમની આ દબંગ પોલીસ પર કેવી કાર્યવાહી કરે તે જોવું રહ્યું. કતારગામ જીઆઈડીસી કારખાનામાંથી ચોરીના યાનના ફિરકા સાથે બે શખ્સોને ચોક બજાર પોલીસે શંકાના આધારે ઝડપી પાડ્યા હતા. જ્યારે અજાણ માલિક આ બંને કામદારોને પોલીસ સ્ટેશન છોડાવવા માટે ગયા ત્યારે તેમની સામે જે ઘટસ્ફોટ થયો હતો તેને જોઈ માલિક પણ ચોંકી ઉઠ્યો હતો. કારણ કે જે માલની ચોરી કરી આ બંને શખ્સ જઈ રહ્યા હતા તે ખુદ તેમના માલિકનો જ મુદ્દા માલ હતો. પ્રાપ્ત થતી વિગત મુજબ સુમૂલ ડેરી સરદારનગર સોસાયટીમાં રહેતા વિમલ કુમાર શર્મા કતારગામ જીઆઈડીસીમાં કાપડના લૂમ્સ ખાતર ચલાવે છે. તેમના કારખાનામાં કામ કરતા શિવરામ નાહક અને બાબુ પરનાઈને ચોરીની શંકાના આધારે ચોક બજાર પોલીસે ઝડપી પાડ્યા હતા અને તેઓની પાસેથી રૂપિયા 29,760ની કિંમતના ફિરકા પોલીસે કબજે કર્યા હતા. આ તમામ વાતથી માલિક વિમલ કુમાર અજાણ હતા. તેઓએ પોતાના વિશ્વાસુ કારીગરો ચોરી ન કરે તેવું જણાવી ચોક બજાર પોલીસ ચોકી બંનેને છોડાવવા માટે ગયા હતા. શરૂઆતમાં તો માલિકની વાત પર પોલીસે વિશ્વાસ કરી લીધો, જો કે આ બંને કામદાર પાસેથી મળેલો મુદ્દામાલ જ્યારે માલિકને બતાવવામાં આવ્યો ત્યારે તેઓની આંખ પોળી થઈ ગઈ હતી. કારણ કે જે માલ ચોરીનો હતો તે બીજા કોઈનો નહીં પરંતુ પોતાનો જ હતો. બાદમાં માલિકે કારખાનામાં સીસીટીવી ફૂટેજ જોતા પોતાના બંને વિશ્વાસુ કારીગરોને કાળી કરતૂતોનો પર્દાફાશ થઈ ગયો હતો, જેથી બાદમાં ખુદ કારખાનેદાર માલિક વિમલ શર્માએ કતારગામ પોલીસ મથકમાં બંને કારીગરો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. હાલ ચોક બજાર પોલીસે બંને ચોર ઇસમોનો કબજો કતારગામ પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચમાંથી ફોન આવેલો કે
તમારા કારખાનામાં કામ કરતા બે માણસે ચોરી કરેલી છે, તો તમે આવીને મળી જાઓ. તમે ક્રાઇમ બ્રાન્ચમાં ગયેલા ઓર ત્યાં તપાસ કરી કે આ માલ તમારો જ છે, એ લોકોએ કંઈ કબજે કરેલો હતો? તો અમે કીધું અમારો જ છે. પછી અમને જાણ થઈ કે અમારા કારખાનામાંથી ચોરી થાય છે, તો અમે લોકોએ અમારા જો કેમેરા લાગેલા છે એમાં મહિનાનું બધું ચેક કરેલું, તો એમાં જાણ થઈ કે અમારે ત્યાં ચોરી થાય છે. લગભગ 1-1.5 લાખ રૂપિયાનો માલ અમારો ચોરી થઈ ગયેલો છે. હા, અમારા કારખાનામાંથી એ લોકોના બે જણ અમારા કારખાનામાંથી સીસીટીવી હો ચોરી કરી ગયેલા છે મેઇન ગેટનો. ચોરી કરવા અમે એ લોકો 4 જણ છે. રાંદેર તાળવાડી વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાં માલિકની ગેરહાજરીમાં નોકરાણીએ રૂપિયા 3,12,000 સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ભાગી છૂટી હતી. જો કે રાંદેર પોલીસે ગણતરીના કલાકોમાં જ નોકરાણીને ઝડપી પાડી તમામ મુદ્દા માલ રિકવર કર્યો હતો. રાંદેર તાળવાડી પાસે આવેલા પારસમણી એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર D304માં રહેતા નિર્મલાબેન મહેતા વિધવા જીવન ગુજારી રહ્યા છે. નિર્મલાબેન 23 જુલાઈથી 27 જુલાઈ તેમના ભાઈને ત્યાં રહેવા માટે ગયા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા ચોરી સમયે તેણીના ઘરમાં ઘૂસી જઈ રસોડાના ડબ્બામાં મૂકેલા રૂપિયા 3.12 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો. ભાઈના ઘરેથી જ્યારે નિર્મલાબેન પરત આવ્યા ત્યારે ડબ્બામાં મૂકેલા સોના ચાંદીના દાગીના ગાયબ થઈ જતા તેણીના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તેણીએ તાત્કાલિક રાંદેર પોલીસ મથકમાં દોડી જઈ પોતાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે તપાસ દરમિયાન ઘર નોકરાણી રાજેશ્વરી ભાણા પર શંકા કરી તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન પોલીસની કડક પૂછપરછમાં તેણીએ ચોરીની કબૂલાત કરતા પોલીસે તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે નિર્મલાબેને જ્યારે દાગીના રસોડાના ડબ્બામાં છુપાવ્યા હતા ત્યારે તેણી ઘરમાં હાજર હતી અને નિર્મલાબેનની ગેરહાજરીમાં તેણીએ ઘરમાં ઘૂસી આ દાગીનાની ચોરી કરી હતી. જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો છે, પણ વરસાદ જાણે લોકોની પરીક્ષા લેતો હોય તેમ વરસવાનું ભૂલી ગયો છે. ખાસ કરીને ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં વરસાદનું એક ટીપું પણ પડ્યું નથી, ત્યારે ઠેર ઠેર વરુણદેવને રીઝવવા માટે પૂજા પાઠ કરવામાં આવી રહ્યા છે. સુરત ખાતે પણ એક યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ વરુણદેવને રીઝવવા માટે કરવામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારે જુલાઈ મહિનો પૂર્ણ થવાને આરે છે ત્યારે હજુ સુધી વરસાદ વરસી રહ્યો નથી અને વિસ્તારો આજે પણ વરસાદના એક ટીપાથી વંચિત છે, ત્યારે ઠેર ઠેર વરુણદેવને રીઝવવા માટે પૂજા યજ્ઞ કરવામાં આવી રહ્યા છે. વરાછા વિસ્તારમાં રહેતા રણજીતનગર સોસાયટીમાં પૂજનીય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી સાંજ સુધી આયોજિત યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વરુણદેવને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. આ સાથે જ ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તાપી નદીના ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક થઈ છે, જેને પગલે ઉકાઈની સપાટી 313 ફૂટની સપાટી વટાવી ગઈ છે. ત્યાં જ હથનો ડેમમાંથી 1,33,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જે 2-3 દિવસમાં ઉકાઈ પહોંચશે, જેથી સપાટી વધુ વધશે તેવી શક્યતા છે. તાપી નદીના ઉકાઈ ડેમના ઉપરવાસમાં પડેલા સારા વરસાદને લીધે ઉકાઈ ડેમમાં સોમવારના દિવસે પાણીનો આવરો વધવાની સંભાવના છે. રવિવારે સાંજના સમયે ઉકાઈ ડેમની સપાટી 313.21 ફૂટ થતા પાણીનો આવરો 44,822 નોંધાતો. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા મહારાષ્ટ્રના કેચમેન્ટ એરિયામાં શનિવારના દિવસે ધોધમાર વરસાદ પડ્યાનું નોંધાયું હતું. જોકે મહારાષ્ટ્રના હથનુર ડેમમાંથી છોડવામાં આવતું પાણી 36 કલાકે ઉકાઈ પહોંચતું હોય રવિવારમાં સમગ્ર દિવસ દરમિયાન સામાન્ય ઇનફ્લો નોંધાયો હતો. રવિવારના દિવસે સવારે ઉકાઈ ડેમની સપાટી 313.10 ફૂટ તથા ઇનફ્લો 11,102 ક્યુસેક રહ્યો હતો. દિવસ દરમિયાન ડેમની સપાટીમાં વધારો નોંધાયો હતો. બપોરે 4100 ક્યુસેક રહેતા ડેમની સપાટી 313.21 ફૂટ પહોંચી હતી, તો ઇનફ્લો 44,822 ક્યુસેક વધ્યો હતો. ઉપરવાસમાં આવેલા હથનુર ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે રવિવાર રાત્રિના સમયથી ઉકાઈ ડેમમાં 1 લાખ કરતાં વધુ ક્યુસેકનો ઇનફ્લો નોંધાવાની શક્યતા છે. મહારાષ્ટ્રના જલગાંવમાં આવેલા હથનુર ડેમની પૂર્ણ સપાટી 214 મીટર છે. રવિવારે સવારે આ ડેમની સપાટી 210.230 મીટર નોંધાઈ હતા. ડેમના તમામ 6 દરવાજા ખોલી તાપી નદીમાં 1,33,000 ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે.
આ પાણીની આવક ઉકાઈ ડેમમાં આવતા 2-3 દિવસ થશે. મધ્યપ્રદેશના ટેક્સામાં છેલ્લા 24 કલાકમાં 45 મિલીમીટર તેમજ આજે વધુ 62 મિલીમીટર નોંધાયો હતો, જ્યારે લખપુરીમાં 76 અને 14, ચીખલી ઘરામાં 56 અને 35, દેટલાઈમાં 65, બુરહાનપુરમાં 47, યારલીમાં 38 અને હથનુ ડેમમાં 25 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ઉપરવાસના વિસ્તારોમાં આજે સવારે 8 વાગ્યા સુધી 448 અને આજે દિવસ દરમિયાન 133 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. બીજી તરફ હવામાન વિભાગે ચોમાસું હાલમાં મધ્યપ્રદેશમાં સક્રિય બનાવવાની સાથે આગામી 3 દિવસમાં દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક રીતે માધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં આજે એકમાત્ર ધરમપુરના કપરાડામાં 2 ઇંચ વરસાદ નોંધાવા સિવાય ક્યાંય પણ વરસાદે હાજરી પુરાવી ન હતી. સુરત શહેરમાં આજે સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા હોવાયું હતું અને ત્યાં વરસાદનું એક પણ ટીપું વરસતા લોકોએ આશ્ચર્ય અનુભવ્યું હતું. છેલ્લા 1 સપ્તાહથી સુરત શહેરમાં વાદળ ઘેરાતા વરસાદમાં રૂપાંતરિત નહીં થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હોવા છતાં લોકો વરસાદ માટે તરસી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં હાલ ધરતીપુત્રો મેઘરાળની કાગટોળે રાહ જોઈ રહ્યા છે. મેઘો હજી મન મૂકીને વરસ્યો ન હોય વાવણીના મામલે ખેડૂતોની સ્થિતિ અવઢળભરી બની રહી છે. આખા રાજ્યની તુલનામાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની સ્થિતિ ઘણી સારી છે. અન્યત્ર દુકાળ જેવી પરિસ્થિતિ ઊભી થવા જઈ રહી છે. એવા સંજોગોમાં તાપીના ઉપરવાસમાં સારા વરસાદે ખેડૂતોના માથેથી ચિંતા મટાડી છે. સુરતમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરનારા બાંગ્લાદેશીઓની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં છે. શહેરના અનેક એવા વિસ્તારો છે જ્યાં બાંગ્લાદેશીઓ વસવાટ કરે છે. ત્યારે શહેર પોલીસે અલગ અલગ 2 સ્થળો પરથી 2 બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા હતા. સુરતમાં અલગ અલગ વિસ્તારમાં રહેતા 2 બાંગ્લાદેશીઓની ધરપકડ પોલીસે કરી છે, જેમાં એક આરોપી ચોકબજાર ખાતેથી પકડાયો છે તો બીજો આરોપી સચિનથી પકડાયો છે. ચોકબજાર પોલીસને માહિતી મળી હતી કે ભરીમતા રોડ પાલિયા ગ્રાઉન્ડ સાબરીનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતો મોહમ્મદ રફુકુલ ઇસ્માલ મોહમ્મદ અબ્દુલ રઝાક મૌલિક બાંગ્લાદેશી છે અને તે છેલ્લા કેટલાય મહિનાઓથી સુરતમાં ગેરકાયદેસર રહે છે, જેને પગલે પોલીસે રફિકુલની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ કરી હતી, જેમાં તેને કબૂલ્યું હતું કે તે પોતે બાંગ્લાદેશી નાગરિક છે અને છેલ્લા 5 મહિનાથી તે સુરત ખાતે ગેરકાયદેસર રીતે રહ્યો છે. તેની પાસે કોઈ પણ વિઝા કે પરમિટ નથી. વધુ પૂછપરછમાં તેને જણાવ્યું હતું કે બાંગ્લાદેશની પ્રતિબંધિત બનાવેલી બોર્ડર છુપી રીતે ક્રોસ કરી તે ભારત દેશમાં બોર્ડરમાં દાખલ થયો હતો. ત્યારબાદ તે પશ્ચિમ બંગાળના હાવડાથી ટ્રેન મારફતે સુરત આવ્યો હતો, જેથી પોલીસે તેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ ખજોદમાં આવેલા મહાનગરપાલિકા સંચાલિત ડિસ્પોઝલ પ્લાન્ટ પાસે ઝૂંપડું બનાવી ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી યુવકને SOG ઝડપી પાડ્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સૂત્રો પાસેથી પ્રાથમિક અનુસાર SOGના ઇન્સ્પેક્ટર PR દિશાની સૂચનાના કારણે સ્ટાફના માણસો અલથાન ભટા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે પોલીસને આ અંગે બાતમી મળી હતી, જેથી ખજોદ ખાતે આવેલા પાલિકા સંચાલિત ડિસ્પોઝલ પ્લાન્ટ પાસે શંકાસ્પદ યુવકને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં તેને પોતાનું નામ કમાલ શેખ અંશાર શેખ જણાવ્યું હતું. પોલીસે તેની વધુ તપાસમાં તેને જણાવ્યું હતું કે તે પોતે બાંગ્લાદેશનો વતની છે અને 6 મહિના અગાઉ બાંગ્લાદેશથી અહીં સુરત આવ્યો હતો. આમ જુદાજુદા શહેરમાં ફરી કમાલ રેલવે મારફતે 20 દિવસ અગાઉ સુરત આવ્યા બાદ મજૂરી કામ શરૂ કર્યું હતું. આ બંને યુવકોને કોર્ટે જેલમાં મોકલી આપ્યા છે. સુરતમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવવા માટે ખોટી રીતે ગન લાયસન્સ બનાવવાના કૌભાંડો ધીમે ધીમે ખુલી રહ્યા છે. ત્યારે અડાજણ પોલીસે વધુ એક સિક્યુરિટી ગાર્ડના બોગસ લાયસન્સ સાથે ઝડપી પાડી જેલના હવાલે કર્યો છે. આ છે રાધેશ્યામ શર્મા. તેના ઉપર આરોપ છે કે તેને ખોટું ગન લાયસન્સ બનાવી સરકારના સહી સિક્કાનો દુરુપયોગ કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર અડાજણ ખાતે આવેલી નવસર્જન સોસાયટીની નીચે ICICI બેંકના કેશ ગોડાઉનમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો શખ્સ બોગસ ગન લાયસન્સ ધરાવે છે તેવી બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે તે દિશામાં તપાસ કરી હતી. દરમિયાન ICICI બેંકના કેશ ગોડાઉનના સિક્યુરિટી ગાર્ડ રાધેશ્યામની પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં તેને કબૂલ્યું હતું કે પોતાના નામ સરનામા તથા ફોટા સહિતનું ઓલ ઇન્ડિયાનું ખોટું અને બનાવટી ગન લાયસન્સ પોતાના ભાઈ સતુરામના મારફતે તે બનાવ્યું હતું, જેમાં જમ્મુ કાશ્મીરથી ઉધમપુરથી બનાવટી લાયસન્સ બનાવવામાં આવ્યું હતું, જેમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ઉધમપુરના નામના હોદ્દાના સરકારી સ્ટેમ્પ પેપર અને અન્ય સહીની
ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગન લાયસન્સ સુરત ખાતે છાજા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેથી પોલીસે રાજેશ યાદવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સિંગળપોર ગામમાંથી ચોક બજાર પોલીસે શ્રાવણીઓ જુગાર રમતા 8 જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સિંગળપોર ગામમાં જય અંબે સોસાયટીના પ્લોટ નંબર 24માં કેટલાક જુગારી શ્રાવણીઓ જુગાર રમી રહ્યો હોવાની બાતમી ચોક બજાર પોલીસને મળી હતી. બાતમીના આધારે ચોક બજાર પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી 8 જુગારીઓને રંગે હાથે દબોચી લીધા હતા. પોલીસે જુગારીઓની અણઝડતી અને હારજીત પર લાગેલા કુલ રૂપિયા 20,000 રોકડા કબજી લીધા હતા. બનાવ સંદર્ભે ચોક બજાર પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. કાપોદ્રા ઉત્તરાયણ બ્રિજ પરથી એક યુવાને મોતની છલાંગ લગાવી આત્મહત્યા કરી લીધી હતી. તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કરનાર યુવાનની ઓળખ થઈ શકી નથી, પરંતુ બ્રિજ પરથી એક મોટરસાયકલ મળી આવી હતી. તેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. કાપોદ્રાથી ઉત્તરાયણને જોડતા ઓવરબ્રિજ પરથી રવિવારે બપોરના સુમારે એક યુવાને મોટરસાયકલ પાર્ક કરી તાપી નદીમાં પડતું મૂક્યું હતું. બ્રિજ પરથી ભૂસકો મારનારને રાહદારીએ જોઈ લેતા ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના લાશકરોએ લગભગ 1.5 કલાક સુધી તાપી નદીમાં અજાણ્ય યુવાની શોધખોળ હાથ ધરી હતી. તરવૈયાની મદદથી કરાયેલી તપાસના અંતે ફાયર બ્રિગેડને 25 વર્ષીય અજાણ્ય યુવાની લાશ મળી આવી હતી. ફાયર બ્રિગેડે અજાણ્યાની લાશનો કબજો કાપોદ્રાના પોલીસને સોંપી દીધો હતો. પોલીસને ઘટના સ્થળેથી મહારાષ્ટ્ર પારસિંગની MHH03-7645 નંબરની મોટરસાયકલ મળી આવી હતી. પોલીસે મોટરસાયકલના નંબરના આધારે અજાણ્યા યુવાનની ઓળખની કાર્યવાહી હાથ ધરી છે. રક્તદાન એ મહાદાન છે, ત્યારે શહેરમાં મોટી સંખ્યામાં એનજીઓ અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા રક્તદાન કરવામાં આવતું હોય છે, જેને પગલે જરૂરિયાતમંદના સમયે લોકોને મદદ મળી શકે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા સેવા યુદ્ધ ક્લબ દ્વારા રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વરાછાના હીરાબાગ ખાતેની સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. જોઈએ તેના કેટલાક દ્રશ્ય. બાગા તળાવ જનતા માર્કેટ પાસે ચોરીના મોબાઈલ સાથે ફરતા એક શખ્સને અઠવા પોલીસે ઝડપી પાડ્યો હતો, જેની પાસેથી પોલીસે રોકડા રૂપિયા 5,000 નો ચોરીનો મોબાઈલ કબજે કર્યો હતો. કરિયાણાની દુકાન ધરાવતા વેપારી પાસે 50,000ની માંગણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવાનને પોલીસે ઝડપી લીધો છે. પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા સતીશભાઈ પ્રજાપતિ ઘર નજીક વિનય ટ્રેડિંગ નામની કરિયાણાની દુકાન ધરાવે છે. શનિવારે કોઈ યુવક તેમની દુકાન પાસે આવી એક ચિઠ્ઠી દુકાનમાં ફેંકી ફરાર થઈ ગયો હતો, જેથી સતીશભાઈએ ચિઠ્ઠી ખોલી જોતા તેમાં લખ્યું હતું કે મને 50,000 રૂપિયા આપજે, નહીં તો તારું ખેદાન મેદાન કરી નાખીશ, તને જીવતો નહીં રહેવા દઉં અને જાનથી મારી નાખીશ, તેવી ધમકી લખી નીચે ફોન નંબર લખી ચિઠ્ઠી ફેંકી હતી, જેથી સતીશે પોલીસને જાણ કરતા પોલીસે લાલ બેગ રાખી એક છટકું ગોઠવ્યું હતું અને સતીશ પાસે વાત કરાવી પૈસા લેવા બોલાવ્યો હતો, જેથી તેણે બે ઈસમોને નાણાં લેવા મોકલ્યા હતા. બંને નાણાં ભરેલી બેગ લઈ એક દુકાને ગયા બાદ બેગ ત્યાં મૂકી ચાલ્યા ગયા હતા. ત્યારબાદ ચિઠ્ઠી ફેંકનાર બેગ લેવા માટે આવતા પોલીસે તેને ઝડપી લીધો હતો. પોલીસે ઉધના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 પાસે રહેતા 36 વર્ષીય ધીરજ બટુક પ્રસાદ નામના યુવાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસના નામે પૈસા પડાવી લેતા હોવાના કેસ અવારનવાર સામે આવે છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં ડીસીબી પોલીસના નામે રૂપિયા પડાવતા યુવાનને લિંબાયત પોલીસે ઝડપી લીધો છે. અસલી પોલીસે આ ડુપ્લિકેટ પોલીસની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
નવાગામ ડિંડોલી રોડ પર ગીતાનગર રેલવે ફાટક પાસે એક યુવાન પોલીસ જેવી લાકડી લઈને ઉભો હતો. તે કેટલાક વાહન ચાલકોને તો ગુનામાં ફિટ કરી દેવાની ધમકી આપી રીતસર રૂપિયા પડાવતો હતો. દરમિયાન એક રિક્ષા ચાલક લક્ષ્મણ ભાવરાવ પાટીલ ને જાણ પણ અજાણ્યા કથિત પોલીસવાળાએ આતર્યો હતો. તેણે રિક્ષા ચાલકને ધમકી આપી હતી કે તે ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયો છે, તારી ધરપકડ કરવી પડશે. જો તારે પોલીસ કાર્યવાહીથી બચવું હોય તો રૂપિયા 20,000 આપવા પડશે. ત્યારે તો કઈ પણ રીતે લક્ષ્મણ પાટીલ ત્યાંથી નીકળી ગયો, પરંતુ સીધો લિંબાયત પોલીસ મથકે પહોંચ્યો હતો. લિંબાયત પોલીસના સર્વેલન્સ સ્ટાફે તાત્કાલ ગીતાનગર ફાટક પાસે જઈને ત્યાંથી નકલી પોલીસ જબ્બાર ખાન જફાર ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. સમાજમાં એકતા લાવવા માટે તથા લોકોમાં ભગવાન પ્રત્યે ભક્તિ વધે તે માટે શહેરમાં અવારનવાર ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવતું હોય છે. લિંબાયતમાં પણ સોમવારથી ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. જો કે તેમાં મહત્વની વાત તો એ છે કે આ ભાગવત સપ્તાહમાં કથા કરનાર કથાકાર સુરતમાં પહેલીવાર કથા કરી રહ્યા છે. લિંબાયતના રત્નપ્રભા સોસાયટીમાં આવેલ ભોળાનાથના મંદિરમાં સોમવારથી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહમાં મહારાષ્ટ્રના ખામ ગામના પરમ પૂજ્ય શંકરદાસજી કથાકાર તરીકે બિરાજમાન થશે. જો કે શંકરદાસજી મહારાજે ભારતભરમાં કુલ 134 જેટલી ભાગવત સપ્તાહ કરી છે, જો કે તેઓએ ક્યારેય સુરતમાં કથા કરી નથી. ભોળાનાથના મંદિરમાં થનાર આ કથા તેમની સુરત ખાતે પ્રથમ કથા હશે. આ કથામાં મળનાર તમામદારને લોક કલ્યાણ હેતુ સંસ્થામાં વાપરવામાં આવશે તથા કથામાં આવનારા તમામ ભક્તો માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. શહેરમાં દિન પ્રતિદિન વધી રહેલા ચોરી લૂંટ જેવા અનેક ગુનાઓ પર કેવી રીતે નિયંત્રણ લાવી શકાય અને આવા ગુનાઓને બનતા અટકાવવા માટે શહેરીજનોએ શું પગલાં લેવા જોઈએ તે માટે શનિવારે સાંજે વરાછામાં ગુજરાત વિકાસ સમિતિ દ્વારા મિની બજારના એક એપાર્ટમેન્ટમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં નાયક પોલીસ કમિશનર MD સોલંકીએ લોકોને પોતાનું રક્ષણ કેવી રીતે કરે તે માટે પોલીસની મદદ કેવી ચલી શકાય તે અંગે જણાવ્યું હતું. આપણી ચારે બાજુ જે હવા છે આપણે નક્કી ઉભા રહ્યા, પણ માનો કે હવા ભરેલો ભૂકો એમાંથી હવા લઈ લઈએ તો હવા ભૂકો તરફ દબી જાય. દબી જવાનું કારણ એવું નથી કે એમાંથી હવા જતી રહે, પણ વાતાવરણ એટલું બધું દબાણ હોય છે એના ઉપર એના લીધે કચડાઈ જાય. એમાં આપણી પર હવા એટલી બધી જોરદાર છે આપણે બધા બચી જઈએ અંદરથી માટે, પણ જો હલવાઈ જાય બધા દબે ઊંચો વળે. એવી રીતે દુનિયામાં જ્યારે આપણે એક પણ નાનું ડગલું ભરીએ છીએ ત્યારે દસ ડગલા આપણને પાછળ ખેંચતા હોય છે. પ્રગતિ જેમ જેમ આપણે આગળ વધારીએ છીએ તેમ તેમ અધોગતિ આપણે પાછળ ખેંચતી હોય છે. એસીબી મુનશી આ મીટિંગમાં લોકોએ ચોરથી કેવી રીતે સાવચેત રહેવું, ઘરમાં આવતી અજાણી વ્યક્તિને કેવી રીતે ઓળખવી તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તમને કદાચ આશ્ચર્ય થશે કે સાહેબ તમે તો આટલી મોટી પોસ્ટ ધરાવો છો, આટલી સત્તા ધરાવો છો, તમને વળી શું પ્રશ્ન હોય શકે? બેનો મને બહુ નિખાલસપણે કહેવા દો કે આ ઝઘડા કદાચ તમારે ત્યાં થતા હશે ને એના કરતા અમારે ત્યાં વધારે થતા હશે. ખાલી ઝઘડાનું સ્વરૂપ બીજું છે. અમારા ઘરમાં અમારી પત્નીઓ અમારા બાળકો એટલા માટે નારાજ થતા રહેતા હોય છે કે પપ્પા તમે ઘરે તો રહેતા નથી, તમારું મારી તરફ ધ્યાન નથી, તમે ભલા તમારી નોકરી બની. સાચી વાત છે, પણ દરેક પોલીસ ઓફિસર માટે એવા સંજોગો હોય છે કે અમે સમાજની તકલીફો જરા વધારે પડતી જોઈ લઈએ છીએ. અત્યારે ભાઈએ જરા અને જે કંઈ પણ વાતો કરી થોડું વાતાવરણ ભારે થઈ ગયું એવું નથી લાગતું, આપણે હલકું કરી નાખીએ. તથા વરાછા પોલીસ મથકમાં PI તરીકે રહી ચૂકેલા RS પટેલે પણ આ મીટિંગમાં પોલીસની મદદ લઈ કોઈ પણ પ્રકારના ઝઘડાનું સમાધાન કરવા માટેની વાતો કરી હતી. આખું પરિવાર દુઃખી થતું હોય છે કે જે પરિવારની તમારી નૈતિક જવાબદારી છે તો એ નૈતિક જવાબદારી તમે નિભાવશો અને નિભાવવા માટે પરિવાર સાથે બેસીને જેટલો પ્રેમ આપશો, કંઈ પ્રશ્ન હોય દુઃખ હોય કંઈ બાબત હોય
તો પરિવારમાં વાત કરશો તો બી એનું નિરાકરણ આવશે. અને બીજો કંઈ તમને એવું જરૂર પડે તો પોલીસ સ્ટેશન તમે આવશો તો બી જે તે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સાહેબ છે, ચોકીના સબ ઇન્સ્પેક્ટર સાહેબ છે, અથવા તો હેડ કોન્સ્ટેબલ કે જમાદાર સાહેબ છે, એ બી તમને આનું માર્ગદર્શન આપશે. કભી ડબ્બા ટ્રેડિંગમાં કે બીજા કોઈ કારણસર. વરાછામાં નવનિયુક્ત પામેલા ટીકે પટેલે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેઓએ પોતે આ વિસ્તારમાં નવા હોવાનું કહીને લોકોને કોઈપણ પ્રકારની જરૂર હોય ત્યારે પોલીસની મદદ કરવાનું જણાવ્યું હતું. આ તમામ અધિકારીઓએ લોકોની વાતને સાવચેતીથી લેવાની કહ્યું હતું અને યોગ્ય જરૂર પડે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જે ઘરફોડ ચોરી છે, દિવસની ચોરી છે, મોટરસાયકલ ચોરી છે, આ બધા બનાવો દરરોજ બને જ છે. દરરોજ ટીવીની અંદર આપણે ચેનલ ઉપર જોઈએ છીએ ગુનાઓના જે ક્રાઇમના લગતા અમુક જે પ્રોગ્રામ આવે છે. આ દરેક વસ્તુ આપણે જોવા છતાં કેવી રીતના ગુનાઓ બને છે, એ ગુનાઓ કેવી રીતે ડિટેક્શન થાય છે, એ તમામ વિગતો ચેનલોમાં પ્રસારિત કરવામાં આવે છે. આપણે જોઈએ છીએ એમાં આપણી જાગૃતિ પણ આપણી છે, છતાં પણ ગુનાઓ બનતા રહે અને એ ગુનાઓનો ભોગ આપણે બનીએ છીએ. તો આજે જે તમે આ પ્રોગ્રામ કર્યો છે એ જાગૃતિ જે આપણી છે એમાં એક એક્ટિવનેસ લાવવા માટેનો પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામનું જે આયોજન કરનારને હું અભિનંદન પાઠવું છું. આ તમામ અધિકારીઓએ લોકોને સાવચેતીના કયા કયા પગલાં લેવા જોઈએ તે માટે માર્ગદર્શન પણ આપ્યું હતું. દશામાં વ્રતના અંતિમ દિવસે ભક્તોએ જાગરણ કર્યું હતું અને ત્યારબાદ માતાની મૂર્તિને નદીમાં પધરાવી દઈ વિસર્જન કર્યું હતું. 10 દિવસ સુધી માતાની પૂજા અર્ચના કર્યા બાદ દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવતું હોય છે. વહેલી સવારથી જ ભક્તો પગપાળા ચાલીને માતાની મૂર્તિના વિસર્જન કરવા નદીના ઓવારા ઉપર પહોંચ્યા હતા. જોઈએ દશામાના વિસર્જનના કેટલાક દ્રશ્ય. શેરડીના સાંઈબાબા દરેકના દિલમાં વસે છે ત્યારે ઠેર ઠેર બાબાની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. સુરતના ન્યૂ રાંદે રોડ ખાતે સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ધામધૂમથી બાબાની પાલખી નીકળી હતી. જોઈએ પાલખી યાત્રાના કેટલાક દ્રશ્ય. સુરતમાં રહેતા અને આઈટી જેવો ઉચ્ચ અભ્યાસ કરી રહેલા એક યુવકને સ્વાયુપિંડની બીમારી થતા પરિવાર ઉપર આપ તૂટી પડ્યું છે. આ યુવકની બીમારી દૂર કરવામાં પરિવારે પોતાની તમામ સંપત્તિ ખર્ચી નાખી છે. હાલ પણ તેનો ઇલાજ અમદાવાદ ખાતે ચાલી રહ્યો છે. જોકે પરિવાર આર્થિક લડાઈમાં હારી ગયો છે ત્યારે તેમને આર્થિક સહાય માટે લોકો સામે હાથ ફેલાવ્યો છે. હિન્દ ટીવીના માધ્યમથી દાતાઓને અપીલ કરવામાં આવે છે કે આ યુવકને ફરી સ્વસ્થ કરવાના મહાયજ્ઞમાં સહભાગી બનો. આઈટી એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા યુવાન વિદ્યાર્થી રાજના પિતા ભરતભાઈ ઢોલા સુરતમાં રહી પોતાના બાળકોને અભ્યાસ કરાવે છે. મધ્યમ આવક ધરાવતા ભરતભાઈની મોટી પુત્રી કિંજલ હોમિયોપેથિકના લાસ્ટ યરમાં અભ્યાસ કરી રહી છે, જ્યારે રાજ આઈટીના સેકન્ડ યરમાં અભ્યાસ કરી રહ્યો છે. પોતાના બાળકો સારા અભ્યાસ પૂર્ણ કરી યોગ્ય વ્યવસાયમાં લાગી જશે અને પોતાની જવાબદારી ઓછી થશે, સારા દિવસો આવશે એવી આશાથી ભરતભાઈ પોતાના બાળકોને જેમ તેમ કરીને ભણાવી રહ્યા છે. ત્યારે કહેવાય છે ને કે દુષ્કાળમાં અધિક માસ એ કહેવત મુજબ ભરતભાઈના માથે કુદરતે મોટું આર્થિક સંકટ ઊભું કરી દીધું છે. આઈટીમાં અભ્યાસ કરતો પુત્ર રાજ બીમારીમાં સપડાયો
સારવાર છતાં કોઈ પરિણામ ન મળતા રાજને અમદાવાદની સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ કરાયો, જ્યાં નિદાન થતા રાજને સ્વાદુપિંડની તકલીફ માલુમ પડી અને સારવાર શરૂ કરવામાં આવી. લગભગ 55 દિવસથી 7 ડોક્ટરોની ટીમ રાજની સારવાર કરી રહી છે. મધ્યમ વર્ગના ભરતભાઈએ શરૂઆતમાં તો પોતાના રાજની સારવાર માટે પોતાની તમામ મૂડી ખર્ચી નાખી અને ત્યારબાદ પોતાના સગા સંબંધીઓએ આપેલા નાણાં પણ ખર્ચાઈ ગયા. સ્ટર્લિંગ હોસ્પિટલમાં રાજની સારવાર પાછળ દરરોજના 30,000 થી 35,000 નો ખર્ચ કરતા હરત્વ લગભગ 15 લાખ રૂપિયા ખર્ચી ચૂકેલા ભરતભાઈ હવે આર્થિક રીતે અને માનસિક રીતે પણ થાકી ગયા છે. ત્યારે આશાસ્પદ પુત્ર માટે ભરતભાઈએ ના છૂટકે દાતાઓ પાસે આર્થિક સહાયની અપીલ કરવી પડે છે. પોતાનો લાડકો પુત્ર બચી જાય અને કોઈ દાતા આગળ આવી પોતાની ક્ષમતા મુજબ રાજની સારવાર માટે આર્થિક મદદ કરે એવી આશા રાખે છે. સોમાની વ્યક્તિને માંગવું એ મરવા બરાબર હોય છે, પરંતુ એકનો એક દીકરો જ્યારે આર્થિક મજબૂરીના કારણે યાતના ભોગવતો હોય ત્યારે કોઈ પણ બાપનું કાળજું કંપી જતું હોય છે. આવી પરિસ્થિતિમાં પિતા ભરતભાઈ ઢોલા પોતાના દીકરા માટે દાતાશ્રીઓને નમ્ર વિનંતી કરે છે કે આપ મારા દીકરાની સારવારમાં આર્થિક સહયોગ કરશો તો મારો પરિવાર આપ દાતાશ્રીઓનો કાયમી ઋણી રહેશે અને આપની આર્થિક મદદ મારા દીકરાની જિંદગીમાં નવું જીવન પૂરશે. આપે કરેલી મદદને અમે ઈશ્વરનો સંકેત ગણીશું. પરિવારની આ સ્થિતિમાં મદદરૂપ થવાની આપ ભાવના ધરાવતા હો તો નીચેના નંબર પર સંપર્ક કરવો. ભરતભાઈનો નંબર 9825764742. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર 9879280168. સ્વાદુપિંડની બીમારી છે, એના માટે અત્યાર સુધીમાં 2 મહિના જેવો ટાઈમ થયો છે ને 25-26 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો છે ને હજુ કોઈ રિઝલ્ટ આવ્યું નથી. ડૉક્ટર એમ કહે છે હજુ કદાચ બીજા 60 દિવસે રોકાવવું પડે અને જેટલો ખર્ચો કર્યો એટલો બીજો પણ કરવો પડે. બીજો ડૉક્ટર આથી વિશેષ કંઈ નથી કહેતા. જે દર્શક મિત્રો જોતા હોય જેને આર્થિક સહાય કરવાની ઈચ્છા હોય એ અમને ઇન ચેનલ દ્વારા કરી શકે છે. અત્યારે અમદાવાદ સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ છે. સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરી એક નજર ત્યાં સુધીની હેડલાઇન્સ પર. બાળુની પોલીસ બની હેવાન, ચોરીની શંકામાં બાળકોને આપ્યો ઇલેક્ટ્રિક શોક, જો કે બાદમાં બાળકોને છોડી મુકાયા, શું થશે કાર્યવાહી? જે કારખાનામાં નોકરી કરતા હતા ત્યાં જ હાથ માર્યો, પરંતુ ત્રીજી આંખથી બચી ન શક્યા, કતારગામ પોલીસે 2ની ધરપકડ કરી. જે ઘરમાં કામ કરતી હતી ત્યાં જ કરી ચોરી, પરંતુ ન ચાલી ચાલાકી, રાંદર પોલીસે નોકરાણીની ધરપકડ કરી. વરસાદ નહીં પડતા લોકોએ પર્જન્ય યજ્ઞ કર્યો, તો બીજી તરફ ઉપરવાસમાં વરસાદને બદલે ઉકાઈમાં પાણીની આવક. અને ગેરકાયદેસર રીતે રહેતા 2 બાંગ્લાદેશીઓની ધરપકડ. 6 મહિનાથી રહેતા હતા તો બોગસ ગન લાયસન્સ વાળો સિક્યુરિટી ગાર્ડ પકડાયો. તો આ સાથે સમાચાર સમાપ્ત થયા. ફરી મળીશું નવી ખબરો સાથે. ત્યાં સુધી જાપશો. જય હિન્દ.